નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર જો તમે મેન્ટેનન્સ એન્ડ રિપેર ઓફ મશીનરી એન્ડ ઇક્વિપમેન્ટ સર્વિસ શરૂ કરી રહ્યા છો, એટલે કે મશીનરી અને ઇક્વિપમેન્ટને રિપેર અને મેન્ટેન કરવા માટેની જો તમે સર્વિસ પ્રોવાઈડ કરવાનું શરૂ કરી રહ્યા છો તો તમને મળી શકે છે 5% લઈ અને 7% સુધીની ઇન્ટરેસ્ટ સબસિડી. તમારા લોકેશનના આધારે 5% 5 વર્ષ માટે, 6% 6 વર્ષ માટે અને 7% 7 વર્ષ માટે એવી રીતે ઇન્ટરેસ્ટ સબસિડી મળી શકે છે. અને વધુ માહિતી માટે તમે અમારી યુટ્યુબ ચેનલ રાજેશ સવનિયા વિઝિટ કરી શકો છો.